एक्चुअली मित्रों अपने ओवी गया सिया वो नदी जो रही है ना ये नदी सुबह सुबह कोठे से कोठा भरी थी कोठा बरोबर पानी भरू थू अब देख रहे हो थोड़ी थोड़ी जो रही है नदी तो बारिश वरसाद આવી ગયો છે ને એ નદી હેડી જાય છે હાલીને જઈ રહી છે નદી નદી નથી જાતી પાણી જાય છે પાણી હોલીને જાય છે હાલીને પાણી આપણે હાલીને ઓમ જાય છે ઓમ હાલતા હાલતા હેરતા હેરતા આપ લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા